विताच हे कृष्ण करुणा सिंधो दीनबंधु जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये नमो विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमति भक्तिवेदांत स्वामिन् इति नामिने नमस्ते सरस्वती देवीं गौरवाणी प्रचारिणे निर्विशेषा शून्यवादी पाश्चात्य देशतारिणे जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधरा श्रीवासादि गौर भक्त वृंद हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे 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 कृष्ण। श्रील प्रभुपाद ने जय, सर्वने जय श्री कृष्ण। हरे कृष्ण माता जी, धन्यवाद माता जी। हरे कृष्ण सर्वे ने श्रील प्रभुपाद की जय, श्री राधा प्रणाम। तो आज આપણે શરૂ કરશું શ્રીમદ ભગવદ ગીતાનો 10મો અધ્યાય, જેનું નામ છે વિભૂતિ યોગ। આ અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ પોતાના ઐશ્વર્ય વિશે આપણને બતાવશે। ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહેશે કે ક્યાં ક્યાં અને કેવી રીતે આપણે ભગવાનની અનુભૂતિ કરી શકીએ છીએ અને ભગવાનને આપણે જોઈ શકીએ છીએ અથવા તો ભગવાનને આપણે જાણી શકીએ છીએ। તો આ અધ્યાય પણ ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા શરૂ થાય છે। તો પહેલા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હે મહાભાવ અર્જુન, વળી સાંભળ, તું મારો પ્રિય સખા છે, તેથી હું તારા હિતાર્થે એવું જ્ઞાન પ્રદાન કરીશ કે જે મેં અગાઉ સમજાવેલા જ્ઞાનથી શ્રેષ્ઠ હશે। આપણે જોયું ગઈકાલનો અધ્યાય રાજગુહ્ય યોગ હતો। એમાં ભગવાન શ્રી કૃષ્ણ સૌથી ટોપ મોસ્ટ સિક્રેટ જ્ઞાન છે અથવા તો ગુહ્ય જ્ઞાન જે છે અને જે સર્વોપરી જ્ઞાન છે એ અર્જુનને પ્રદાન કરેલું। અને એ જ્ઞાન દ્વારા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આ પરમ જ્ઞાન છે અને આ બધા જ્ઞાનમાં સર્વશ્રેષ્ઠ છે અને આ જ્ઞાન દ્વારા તું આત્મ સાક્ષાત્કાર કરી શકીશ। અને સાથે સાથે એ પણ કહે છે કે આ જ્ઞાન જે છે એ આચરવામાં પણ બહુ સહેલું છે। તો એ રીતે આપણે ગઈકાલના અધ્યાયમાં બધું ચીજ જાણ્યું। હવે એના ઉપરાંત હવે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ એકદમ ઓપન અપ થાય છે। આપણે જેમ હોય ને કે બે જૂના મિત્રો હોય, ગાઢ મિત્રો હોય, અથવા આપણે કહી શકીએ કે લંગોટિયા મિત્રો હોય અને ઘણા વર્ષો પછી મળ્યા હોય, એક સાથે બેઠા હોય, એ લોકોને કેટલી બધી વાતો શેર કરવાની હોય। આમ કેટલા ખોલીને એ લોકો વાત કરે, અરે તને ખબર છે એ ટાઈમમાં આમ થતું, અરે તને ખબર છે ઓલા આમ થયું, અરે તને ખબર છે એ ટાઈમમાં આમ થતું। એવી જ રીતે ભગવાન શ્રી કૃષ્ણ પણ અહીંયા એ સંપૂર્ણ ગુહ્ય જ્ઞાન આપીને પણ પછી હજી અહીંયા 10મા અધ્યાયમાં અહીંયા પહેલા શ્લોકમાં કહે છે કે તું મારો સખા છે, એટલે કે તું હવે સાંભળ, હું તને એવું જ્ઞાન પ્રદાન કરીશ અને પણ સાથે કહે છે કે તારા હિતાર્થે, એટલે કે તારા માટે હિતકારી છે અથવા કલ્યાણકારી છે। અને સાથે સાથે એ પણ કહે છે કે મેં અગાઉ સમજાવેલા જ્ઞાનથી પણ શ્રેષ્ઠ હશે। તો આ રીતે આપણે જોઈ શકીએ છીએ કે ભગવાન શ્રી કૃષ્ણ એકદમ ઓપન અપ થઈને એ જ્ઞાન પ્રદાન કરવા જઈ રહ્યા છે। પછી બીજા શ્લોકમાં આગળમાં કહે છે, મારી ઉત્પત્તિ કે ઐશ્વર્યને ન તો દેવગણ જાણે છે અને ન તો મહર્ષિઓ જાણે છે। એટલે કે શું, ભગવાનની ઉત્પત્તિ એટલે કે ભગવાન કેવી રીતે પ્રગટ થાય છે, કેવી રીતે ઉત્પત્તિ કરે છે, સર્જન કરે છે આ સૃષ્ટિનું, એ બધા ન તો દેવગણો એટલે કે બધા દેવી દેવતાઓને પણ એના વિશે સંપૂર્ણ જ્ઞાન નથી અને મહર્ષિઓ અથવા ઋષિ મુનિઓ જે છે એ લોકોને પણ એ લોકો જાણતા નથી। શું કામ? તો કે કારણ કે છે કારણ કે હું જ સર્વદા દેવો તથા મહર્ષિનો એટલે કે બધા દેવી દેવતાઓ અને બધા જે ઋષિ મુનિઓ મહર્ષિઓ બધા થઈ ગયા, એ બધાનો સ્ત્રોત એટલે કે સોર્સ એટલે કે ઓરિજિન પણ હું પોતે જ છું। હવે આના સંદર્ભમાં આપણે દાખલો લઈએ। આપણે જેમ કે આપણે પોતાના મા બાપના લગ્નમાં ગયા હોઈએ, ડેફિનેટલી નોટ। તમે કહેશો કે આ કેવો સવાલ પૂછે છે,
તો આપણે આ શ્લોકને સમજવા માટે આ દાખલો લઈએ આપણે કે આપણે કોઈ આપણા મા બાપના લગ્નમાં ન ગયા હોય, કારણ કે આપણા સ્ત્રોત અથવા આપણા ઓરિજિનેટર કોણ છે તો કે આપણા મા બાપ છે. હવે ડેફિનેટલી આજની તારીખમાં શું થાય છે, 25મી એનિવર્સરી અથવા 50મી એનિવર્સરી મા બાપની ઉજવવામાં આવે છે અને એ જ રીતે બધું અરેન્જમેન્ટ ગોઠવણ કરવામાં આવે છે કે જેથી આપણને લાગે કે આપણે એ જ રીતે ફરીથી આપણા મા બાપના લગ્નનું આયોજન કરીને અને આપણે એમાં ઉપસ્થિત છીએ. તો એવી ટાઈપનું આયોજન દ્વારા આપણને ખબર પડે છે. તો એ જ રીતે ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા પોતે કહે છે કે ન તો દેવી દેવતાઓ મારી ઉત્પત્તિ વિશે જાણે છે કે ન તો મહાઋષિઓ મારી ઉત્પત્તિ વિશે જાણે છે, કારણ કે એમનો સ્ત્રોત હું છું. તો એના અહીંયા જે પ્રમાણે પિક્ચર આપેલું છે એ પણ આપણે થોડુંક સમજી લઈએ. જ્યારે દેવકી માતા આપણે કંસના આપણે કારાગૃહમાં હતા ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ સૌથી પહેલા જે પ્રમાણે આપણે ચોથા અધ્યાયમાં જાણ્યું હતું કે વસુદેવના હૃદયમાં પ્રગટ થાય છે, પછી દેવકી માતાના હૃદયમાં પ્રગટ થાય છે, પછી ગર્ભમાં પ્રવેશે છે. એટલે જ્યારે દેવકી માતાના ગર્ભમાં હતા ભગવાન શ્રી કૃષ્ણ ત્યારે પણ જે બધા દેવી દેવતાઓ હતા અને ઋષિ મુનિઓ હતા એ એમના આશીર્વાદ લેતા, એટલે કે એમના દર્શન કરવા હતા. અને એમને શું હતું કે ભગવાન શ્રી કૃષ્ણ પ્રગટ થવાના છે તો અવતરિત થવાના છે. એટલે ભગવાન શ્રી કૃષ્ણ જે પ્રમાણે બીજા શ્લોકમાં કહે છે કે એમના ઐશ્વર્યને વિશે ના તો દેવગણ કે ના તો મહર્ષિઓ પણ જાણે છે, કારણ કે એ લોકો ત્યારે એમને શુભેચ્છા દેવા આવતા કે ભાઈ આપણે જેમ 50મું વર્ષ સેલિબ્રેટ કરીએ કેવી રીતે આપણા મા બાપના લગ્નનું 25 એનિવર્સરી સેલિબ્રેટ કરતા હોઈએ કે આપણને એ પ્રસંગમાં આપણે ઉપસ્થિત છીએ એવી અનુભૂતિ થાય. એટલા માટે બધા દેવગણ અને ઋષિ મુનિઓ પણ એવી રીતે શુભેચ્છા દેવા આવતા. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ ત્રીજા શ્લોકમાં કહે છે મનુષ્યમાં માત્ર તે જ મોહ રહિત અને સમસ્ત પાપોમાંથી મુક્ત હોય છે કે જે મને અજન્મ અનાદિ તથા છે. એટલે કે એક રીતે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ આપણને આપણી એલિજિબિલિટી કન્ડિશન બતાવે છે કે જો આપણે આ જગતમાં સંપૂર્ણ મોહ રહિત થવું હોય અને બધા પાપોમાંથી મુક્ત થવું હોય તો આપણે એમના વિશે જ્ઞાન મેળવવું બહુ જરૂર છે. અને એમના વિશે 3 મહત્વનો પછી છે અલગ અલગ અવતારોમાં પોતે પ્રગટ થાય છે અને એમનો સ્ત્રોત શું છે એ કોઈ જાણતું નથી. ના તો દેવો જાણે છે, ના તો દેવી દેવતાઓ જાણે છે, ના તો મહર્ષિઓ જાણે છે. અને સાથે સાથે કોણ છે તો કે સર્વ ગ્રહ મંડળોના આપણે તો ખાલી પૃથ્વી ગ્રહ મંડળ જાણીએ છીએ પણ એવા કેટલાય ગેલેક્સી છે, કેટલાય બ્રહ્માંડો છે જેના બધાના સ્વામી ભગવાન શ્રી કૃષ્ણ છે. આપણે 8મા અધ્યાયમાં જે પ્રમાણે જાણ્યું હતું કે ટોટલ 14 લોક છે. તેવા બધા લોકના સ્વામી કોણ છે તો કે ભગવાન શ્રી કૃષ્ણ છે. તો આ બધું ચીજ જો આપણે ભગવાન શ્રી કૃષ્ણ વિશે જાણીએ તો જ આપણે મોહ રહિત અને પાપ મુક્ત થઈ શકીએ. પછી ભગવાન શ્રી કૃષ્ણ 6થા શ્લોકમાં આપણને આખી ઉત્પત્તિનું આપણનું કારણ બતાવે છે, એટલે કે આપણે મનુષ્ય જાતિ કેવી રીતે ઉત્પત્તિ થઈ એનું આપણને બેકગ્રાઉન્ડમાં આપણને લઈ જાય છે અને કહે છે સપ્ત ઋષિઓ એટલે કે 7 ઋષિઓ તથા તેમની પૂર્વે 4 અન્ય મહર્ષિઓ. 4 અન્ય મહર્ષિઓ ક્યાં તો કે જે બ્રહ્માજીના 4 પુત્ર હતા સનક, સનાતન, સનંદન અને સનત કુમાર. હવે એ લોકોએ આજીવન બ્રહ્મચર્ય જ્યારે બ્રહ્માજીએ કીધું આપેલા તેમના 4 પુત્રોને કે આપે આ સૃષ્ટિ આગળ વધારવાની સૃષ્ટિ આગળ વધારવામાં અમે યોગદાન નહીં આપીએ અને એ લોકો આજીવન બ્રહ્મચારી રહ્યા હતા. એટલા માટે અહીંયા કહે છે કે સપ્ત ઋષિઓ અત્રિ, ભારદ્વાજ. તમે જોજો આપણને ક્યારે પણ કોઈ પૂછે કે આપણું ગૌત્ર હોય છે, કોઈ કે મારો ગૌતમ. આ 7 ઋષિઓએ માનવ એટલે કે આપણે સમજી શકીએ છીએ કે આપણું ઓરિજિન ક્યાંથી થયું છે. આપણે આ 7 ઋષિઓમાંથી પૂર્વજો જે બધા જે છે જેનાથી આપણું ગૌત્ર આપણે ઓળખી શકીએ છીએ એનાથી આપણે આપણી ઓળખાણ છે. પછી કે છે તેમજ બધા મનુઓ એટલે કે જે માનવ જાતિના જે બધા પૂર્વજો છે 14 મનુઓ છે. હવે 14 મનુઓ જોશું એટલે શ્રી કૃષ્ણ કે છે મારા મનથી ઉત્પન્ન થયેલા છે. કોણ તો કે સૌથી પહેલા આપણે સપ્ત ઋષિઓ, પછી આપણે 14 મનુ.
લોકમાં નિવાસ કરનારા સર્વ જીવો તેમનામાંથી આવે છે. શ્રી કૃષ્ણ આપણને સ્પષ્ટીકરણ કરે છે, એટલે કે છે કે વિભિન્ન લોકમાં, એટલે કે આપણે જાણીએ છીએ કે ખાલી આ પૃથ્વી લોકમાં જ મનુષ્ય છે એવું નથી. અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ ક્લિયરલી કહે છે કે વિભિન્ન લોકમાં નિવાસ કરનારા સર્વ જીવો. હોઈ શકે ત્યાં જે જીવો છે એનો અલગ પ્રકાર હોય, હોઈ શકે આપણા જીવો હોય, હોઈ શકે આપણા જીવો ન બી હોય, પણ ડેફિનેટલી અલગ અલગ લોકમાં બી જીવ છે. ત્યાં બી માણસો કે કોઈ પણ જીવો એવા નિવાસ કરે છે. અને બધા ક્યાંથી આવેલા છે? 14 મનુઓમાંથી આવેલા છે. હવે જે 14 મનુઓ છે એ પણ આપણે જોઈ લઈએ. તો કે પેલા સ્વયંભૂ મનુ, બીજા સ્વારોચિત મનુ, એવી રીતે કરીને આપણે 14 મનુ છે. અને અત્યારે આપણે જે મનુમાં જીવીએ છીએ આપણે વૈવસ્વત એટલે કે 7મા મનુમાં જીવીએ છીએ. આપણે જાણ્યું છે કે બ્રહ્માજીનું પણ આયુષ્ય છે, અને બ્રહ્માજીનું આયુષ્ય 14 મનુઓનું બનેલું છે. એટલે કે લગભગ 50% બ્રહ્માજીનું આયુષ્ય કમ્પ્લીટ થવા આવ્યું છે, અને આગલા હજી 50 વર્ષ જેવી નથી. આપણે જાણ્યું હતું કે ભાઈ બ્રહ્માજીનો આપણે આપણો 1 લાખ સેકન્ડ બ્રહ્માજીની, એટલે કે આપણી 1 સેકન્ડ જે આપણે ચોથા અધ્યાયમાં સંક્ષિપ્તમાં જે ટાઈમલાઈન જાણી હતી એ પ્રમાણે જોયું હતું. તો બ્રહ્માજીનું ટોટલ 100 વર્ષનું આયુષ્ય બરાબર 311.04 ટ્રિલિયન યર્સ, એટલે કે આપણા વર્ષો. અને એમાંથી લગભગ 157.12 ટ્રિલિયન યર્સ જેવા કમ્પ્લીટ થઈ ગયા છે, અને હજી બીજા 157.12 ટ્રિલિયન યર્સ બાકી છે, અને ફરી તેનું પુનઃનિર્માણ થશે. એટલે કે અત્યારે આપણે 7મા મનુમાં આપણે જીવનકાળ આપણે કાઢીએ છીએ. હવે પછી જોયો 7મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, જે મનુષ્ય મારા આ ઐશ્વર્ય તથા યોગને વિશે ખરેખર દ્રઢ વિશ્વાસ ધરાવે છે, તે મારી અનન્ય ભક્તિમાં સંલગ્ન થાય છે, એ વિશે લેશ માત્ર શંકા નથી. એટલે કે જે માણસ આ બધી ચીજ જાણી જાય છે કે કોણ ભગવાન સર્વોપરી છે, બધી ચીજોના રચય કરતા એ છે, આપણે સૃષ્ટિના પાલન કરતા, પોષણ કરતા, બધાના હિતેચ્છુ એ છે. અને ભગવાનનો જે ઐશ્વર્ય જે છે, આપણે પહેલા અધ્યાયમાં બીજા અધ્યાયમાં કવર કર્યું હતું કે ભગવાનના 6 ટાઈપના ઐશ્વર્ય છે. ક્યાં? તો કે સુંદરતા, પછી કીર્તિ, પછી આપણે વૈભવ, પછી આપણે શું છે? શક્તિ, 5મો છે જ્ઞાન, અને 6થો છે આપણે ત્યાગ. આ 6 જે ભગવાનના ઐશ્વર્ય કહેવાય છે. આ બધું ચીજ જે છે ભગવાનમાં સંપૂર્ણ માત્રામાં રહેલું છે. એટલે કે જે આ બધું ભગવાન વિશે જાણી જાય છે એ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે તે અનન્ય ભક્તિમાં સંલગ્ન થાય છે. કારણ કે ભગવાનની ભક્તિમાં જોડાવું એ બધાના બસની વાત નથી. બધા લોકો ભગવાનની ભક્તિ નથી કરી શકતા, બધાને ભગવાનની ભક્તિ પ્રાપ્ત થતી નથી. બહુ જ ઓછા લોકોને પ્રાપ્ત થાય છે. જેમ આપણને 7મા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ કીધું હતું ને, હજારો લાખો માણસોમાંથી કોક એવો છે કે જે પ્રયત્ન કરે છે, અને જે પ્રયત્ન કરે છે એમાંથી પણ એક એવો કોઈ વિરલો હોય છે જે ભગવાનની શુદ્ધ ભક્તિ, અનન્ય ભક્તિ પ્રાપ્ત કરી શકે છે અને ભગવાનના ધામમાં પહોંચી શકે છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને બતાવે છે કે કોણ મારી અનન્ય ભક્તિ પ્રાપ્ત કરે છે અને ભગવાનની ભક્તિમાં સંલગ્ન થઈને એમાં લેશ માત્ર શંકા રહેતી નથી. પછી હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને જોશું કે આપણે ચતુશ્લોકી ગીતા લઈશું, એટલે કે 8, 9, 10 અને 11 એને આ અધ્યાયની ચતુશ્લોકી ગીતા તરીકે વર્ણવવામાં આવે છે. શું કામ એ ચતુશ્લોકી ગીતા વર્ણવવામાં આવે છે? તો કે ભગવદ ગીતા જેના 12 સ્કંદ છે અને 18 એના વોલ્યુમ છે, એમાં ટોટલ 18,000 શ્લોક છે. એ આખા 18,000 શ્લોકમાં ભગવદ ગીતા જેમાં 700 શ્લોક છે એને ખાલી 4 શ્લોકમાં વર્ણવવામાં આવેલી છે. એટલા માટે એને ચતુશ્લોકી ગીતા કહેવાય છે. તો હવે આપણે જોઈએ ચતુશ્લોકી ગીતા કેવી રીતે છે. તો 8મા શ્લોકમાં કહે છે, હું સમસ્ત દિવ્ય તથા ભૌતિક વિશ્વનું કારણ છું. એટલે કે દિવ્ય એટલે કે આધ્યાત્મિક જગત, અને ભૌતિક જગત જેમાં આપણે અત્યારે છીએ એ બધા વિશ્વનું એટલે કે કોના થકી આવેલું છે? તો કે ભગવાન શ્રી કૃષ્ણ જેમના સર્જન કરતા છે. દરેક વસ્તુ મારામાંથી જ ઉદ્ભવે છે. એટલે કે બધી ચીજોના સ્ત્રોત અથવા ઓરિજિનેટર કોણ છે? તો કે ભગવાન શ્રી કૃષ્ણ છે. જે બુદ્ધિમાન મનુષ્ય આ સારી રીતે જાણે છે તેઓ મારી પ્રેમ ભક્તિમાં પરોવાય છે અને સર્વથા અંતઃકરણ પૂર્વક મને ભજે છે. એટલે કે આ રીતે જેને સંપૂર્ણ જ્ઞાન થઈ જાય છે એ પછી ભગવાનની ભક્તિમાં પરોવાઈ જાય છે. પછી ભગવાન શ્રી કૃષ્ણ 9મા શ્લોકમાં કહે છે, મારા શુદ્ધ ભક્તોના વિચાર મારામાં નિમગ્ન હોય છે. એટલે કે કન્ટિન્યુઅસલી લોકોના મનમાં એ જ બધા વિચારો ચાલતા હોય છે. કોના મનમાં? તો કે જે ભગવાનના શુદ્ધ ભક્તો હોય છે અને ભગવાનની અનન્ય ભક્તિમાં સંલગ્ન થાય છે. પછી બીજી ખાસિયત એ લોકોની શું કે છે? તેમના જીવન પૂર્ણપણે મારી સેવામાં સમર્પિત હોય છે. આજે આપણે જોઈએ છીએ જે પ્રમાણે શ્રીલ પ્રભુપાદજીનો ફોટો છે, એમણે પોતાનું આજીવન આખું જીવન ભગવાન આ કૃષ્ણ કોન્શિયસનેસ મુવમેન્ટ ફેલાવવામાં કાઢી નાખ્યું.
એમને 69 વર્ષની ઉંમરે ઈ જ્યારે અમેરિકા ગયા અને 2 હાર્ટ એટેક થી એમને સર્વાઈવ કર્યા, કાર્ગો શિપમાં બેસીને ગયા. ત્યાર પછી પણ એમને 12 વર્ષ સુધી જ્યારે એમને દેહ ત્યાગ કર્યો 1977માં, ટોટલ 14 વાર વિશ્વની પરિક્રમા કરી અને બધી જગ્યાએ આ કૃષ્ણ કોન્શિયસનેસ મુવમેન્ટ ફેલાવી. અને એમની પહેલા જ્યારે 33મા વર્ષે એમણે દીક્ષા લીધી, એટલે કે 1965 સુધી 32 વર્ષ એમણે કન્ટિન્યુઅસલી ભારતમાં પણ આ મુવમેન્ટ ફેલાવવાના ઘણા ખરા પ્રયાસો કર્યા. અને ડેફિનેટલી આપણે એ રીતે કહી શકીએ કે એમને પોતાનું આખું જીવન આ કૃષ્ણ કોન્શિયસનેસ મુવમેન્ટ ફેલાવવામાં કાઢી નાખ્યું. પછી કે છે ભગવાન શ્રી કૃષ્ણ અને તેઓ એટલે કોણ? જે આવા ભગવાનના ભક્ત છે, પરસ્પર બોધ આપી તથા મારી વિશે વાતો કરી પરમ સંતોષ તથા આનંદ અનુભવ કરે છે. એટલે કે શું આવા જે વ્યક્તિઓ હોય એ લોકોને હંમેશા મેટર ઓફ ટોપિક શું હોય ડિસ્કશનનો, વાતો કરવાનો, તો કે ભગવાન શ્રી કૃષ્ણ વિશે જ વાતો કરવી, અથવા તો એકબીજાને બોધ આપવો, અથવા તો એકબીજાને જ્ઞાન આપવું. આજે આપણે જોઈએ છીએ કે આપણે લોકો ભેગા થઈએ ત્યારે આપણો ટોપિક શું હોય છે? હંમેશા વાતો કરવાનો. આપણે હંમેશા કાં તો કોઈ થર્ડ પર્સન ની વાતો કરતા હોઈએ, કાં તો કોઈક આપણે ચીજ વસ્તુની વાતો કરતા હોય કે ચાલો આ નવી ટ્રેન્ડ નીકળી છે, નવું આ છે, નવું ઓલું છે, મારે આમ કર્યું, મેં આમ કર્યું, અથવા તો કોઈ નવી જગ્યાની વાતો કરતા હોઈએ કે આમ જગ્યાએ જવું જોઈએ, તે રીતે કરવું જોઈએ. એટલે કે બધી આપણી ભૌતિક દુનિયાના રિલેટેડ જ આપણી બધી વાતો હોય. પણ જે આવા ભગવાનની ભક્તિમાં સંલગ્ન થયેલા હોય છે એ લોકોની મેટર ઓફ ડિસ્કશન અથવા તો વાતચીતો આપલે કરવાનો ટોપિક શું હોય? તો કે ભગવાન શ્રી કૃષ્ણ જોઈએ હંમેશા. એટલા માટે કહે છે કે તેઓ પરસ્પર બોધ આપે, એટલે કે એકબીજાને નોલેજ શેરિંગ કરે, કે લોકો જ્ઞાન શેરિંગ કરે કે હા ચલો હું આ જાણું છું, તમે આ જાણો છો, મને આવા અનુભવ થયા. એટલે કે અનુભવથી શેર કરે લોકો ભગવાન શ્રી કૃષ્ણને રિલેટેડ જ. એટલે કે બોધ આપી તથા મારા વિશે વાતો કરી. એટલે કે કેન્દ્રમાં કોણ હોય બધી વાતોના? સર્કલ ઓફ ઇન્ફ્લુઅન્સ જે આપણે કહીએ કોણ હોય? તો કે ભગવાન શ્રી કૃષ્ણ જોઈ. એટલે કે આવી રીતે મારા વિશે વાતો કરી પરમ સંતોષ તથા આનંદનો અનુભવ કરે છે. આજે આપણે જોઈએ ઘણીવાર જે પ્રમાણે આપણે બધા મળતા હોય અને વાતો ડિસ્કસ કરતા હોઈએ, એમાં શું આપણની બધી વાતોમાંથી આપણને સંતોષ થાય છે સંપૂર્ણ રીતે? તો કે થોડીક વાર આપણે કંઈક નવું આયત સાંભળીએ એટલે આપણને ટેમ્પરરી સંતોષ થાય, પણ પછી પરમાનન્ટ નો થાય. અને એમાંથી આપણને આનંદ બી ઘણીવાર સંપૂર્ણ રીતે નથી મળતો. થોડો ઘણો આનંદ મળે પછી આપણે શું, કોઈ માણસ વધારે હોય તો ભાઈ ચાલો હવે નથી થતું, બસ ઓકે. એટલે આ રીતે શું છે કે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જે લોકો એના ભક્તો હોય છે એ લોકોનો મેટર ઓફ ટોપિક શું હોય ડિસ્કશન કરવાનો અથવા વાતો કરવાનો, તો કે ભગવાનના જોઈ. પછી કે છે 10મા શ્લોકમાં, જે મનુષ્ય મારી પ્રેમપૂર્વક સેવા કરવામાં સતત સમર્પિત રહે છે અને તેમને હું એવું જ્ઞાન આપું છું કે જેનાથી તેઓ મને પ્રાપ્ત કરી શકે છે. એટલે કે જે લોકો ભગવાનની ભક્તિમાં સમર્પિત થયેલા હોય છે એને ભગવાન શ્રી કૃષ્ણ જ એવું જ્ઞાન આપે છે. કેવું જ્ઞાન આપે છે? તો કે જેનાથી આપણે ભગવાનને પ્રાપ્ત કરી શકીએ. તો આના સંદર્ભમાં જેમ આપણે એક્ઝામ્પલ લઈએ ધ્રુવ મહારાજનો. ધ્રુવ મહારાજ પહેલા અર્થાર્થી એટલે કે કંઈક ભૌતિક દુનિયાના રિલેટેડમાં કંઈક ચીજ મેળવવા માટે ભગવાનની ભક્તિમાં પોતે પ્રવૃત્ત થાય છે. અને 6 મહિનાની કઠોર સાધના કરી, તપસ્યા કરી, જ્યારે ભગવાન પ્રસન્ન થાય છે અને એમને દર્શન આપે છે, ત્યારે પછી જે પોતે ભૌતિક એમની માંગણી હતી એને લાગે છે કેટલી મોટી ભૂલ કરી રહ્યો છું. જ્યારે મને ભગવાન મળી ગયા તો પછી મારે બીજું કઈ નથી જોતું. એટલે કે એ જ્ઞાન પણ એનામાં ક્યાંથી આવ્યું? અર્થાર્થીમાંથી જ્ઞાની કેવી રીતે થયા? જેમ 7મા અધ્યાયમાં આપણે જાણ્યું હતું કે 4 લોકો ભગવાનની શરણાગતિ લે છે, દુઃખી, અર્થાર્થી, જિજ્ઞાસુ અને જ્ઞાની. તો પેલા અર્થાર્થી તરીકે આ ધ્રુવ મહારાજ ગયા હતા અને અર્થાર્થીમાંથી પછી પોતે જ્ઞાની થઈ જાય છે. તો એ જે જ્ઞાન આવ્યું એનામાં જ્ઞાન પણ કોણે આપ્યું? એ જ ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા કહે છે કે તેમને હું એવું જ્ઞાન આપું છું કે જેનાથી તેઓ મને પ્રાપ્ત કરી શકે છે. એટલે કે જ્ઞાન પણ એક એમની કૃપા છે આપણા ઉપર. એમની કૃપા ન થાય ત્યાં સુધી આપણામાં બધી સમજણ પણ નથી આવતી અને જ્ઞાન પણ નથી આવતું. અને આપણે આ ભૌતિક દુનિયાના મોહ માયામાં આપણે ઢસડાયા કરીએ છીએ. આપણે જસ્ટ વી આર ગેટિંગ કેરીડ ઓન અવે વિથ ઓલ ધીસ થિંગ્સ. આપણને નથી. તો એ જ્ઞાન આવું પણ એની કૃપા છે આપણા ઉપર. હવે એ જ્ઞાન કેવી રીતે આપે છે ભગવાન શ્રી કૃષ્ણ? એ પણ પછી 11મા શ્લોકમાં કહે છે, ભક્તો ઉપર વિશેષ કૃપા કરવા હૃદયોમાં નિવાસ આપણા હૃદયમાં ભગવાનનો વાસ છે, આત્મા તરીકે, જે પરમાત્માના અંશ તરીકે છે. અને એ જ આપણા ઉપર વિશેષ કૃપા વરસાવે છે. એટલા જ માટે કહે છે કે ભક્તો ઉપર વિશેષ કૃપા કરવા માટે. અને આવી રીતે જયારે ભગવાનની કૃપા થાય છે ત્યારે ભગવાન આપણા હૃદયમાં શું છે? જ્ઞાન રૂપી પ્રકાશમાન દીપક પડે. એટલે કે જેમ તમે જુઓ, આપણે સવારના ઉઠીએ અને સૂરજ ઉગે તો આપણને બધું કેવું અજવાળું લાગે,
બધું કેવું પ્રકાશિત લાગે, બધી જગ્યાએ કેવી રીતે લાઇટ લાગે, અને જ્યાં સુધી અંધારું હોય ત્યાં સુધી આપણને કેવું અંધારું અને ડાર્કનેસ લાગે. તો એવી જ રીતે આપણા જીવનમાં જ્યાં સુધી આપણને જ્ઞાન નથી મળતું ને ત્યાં સુધી આપણે અંધકારમાં જીવીએ છીએ, કારણ કે આ ભૌતિક દુનિયા અંધકારમય છે. આજે જો એમાં પોતાના અજવાળો પેદા કરવાની કેપેસિટી હોત તો પછી એને સૂરજની શું કામ જરૂરત પડે? તો એવી જ રીતે મનુષ્યમાં પણ એવું જ્ઞાન મેળવવાની કેપેસિટી હોત તો ભગવાનની એને કૃપાની શું જરૂરત પડે? કોઈની જરૂરત ન પડે. એટલા જ માટે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે ભક્તો ઉપર આવી રીતે વિશેષ કૃપા કરવા માટે કોઈનું જ્ઞાન રૂપી પ્રકાશમાં દીપક વડે, એટલે કે જેમ સૂરજનું અજવાળું થાય છે અને આપણને બધી જગ્યાએ પ્રકાશ દેખાય છે, તેવી જ રીતે આપણા મનમાં પણ જયારે ભગવાનની કૃપા થાય છે ત્યારે જે બધો અંધકારમય છે અથવા જે અજ્ઞાન જે છે એ બધું દૂર થાય છે. પછી હવે જોઈએ 12મા અને 13મા શ્લોકમાં અર્જુન કે છે, એટલે કે આ સુધી અત્યારે ભગવાન શ્રી કૃષ્ણ જે બધું જ્ઞાન આપ્યું, હવે અર્જુન કે છે, અર્જુને કહ્યું આપ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર, પરમ ધામ, પરમ પવિત્ર, પરમ સત્ય છો. આપ સનાતન, દિવ્ય, આદિ પુરુષ, અજન્મ તથા મહાનતમ છો. નારદ, અસ્તિત, દેવલ તથા વ્યાસ જેવા સર્વ ઋષિઓ આપના વિશે આ સત્યનું સમર્થન કરે છે અને હવે આપ સ્વયં મને તે જ કહી રહ્યા છો. એટલે કે અત્યાર સુધી જે ભગવાન શ્રી કૃષ્ણએ બધું જ્ઞાન આપ્યું એ સંપૂર્ણ રીતે 100% અર્જુન પણ પોતે એડમિટ કરે છે. આપણે જોજો, આપણે બીજા અધ્યાયમાં જયારે લીધું કે આપણે જયારે ભગવદ્ ગીતા સાંભળવાની છે તો આપણે અર્જુન બનીને સાંભળવાની છે. એટલે કે જો અર્જુન બનીને સાંભળશું તો જેવી રીતે ભગવાન શ્રી કૃષ્ણની એના ઉપર કૃપા થઈ અને ભગવદ્ ગીતાનું એમને જ્ઞાન મળ્યું, એવી રીતે આપણા ઉપર બી કૃપા થાય અને આપણને આ જ્ઞાન મળી શકે. અને ભગવદ્ ગીતા જે છે એને આપણે સંપૂર્ણ રીતે સ્વીકારવાની છે. એવું નથી કે આપણને એમાં કોઈ ચીજ બહુ સમજવામાં આવે તો આપણે કહીએ કે હા આ બધું બરાબર છે, મને સમજવામાં આવી ગયું, અને કોઈ ચીજ જો આપણને સમજવામાં ન આવે તો કે ભાઈ આપણે કહીએ કે ના ભાઈ આમાં મારું ઓછું મન માને છે, માનવામાં નથી આવતું અથવા હું સમજી નથી શકતો. તો એવી રીતે ન હોવું જોઈએ. તો એમ અર્જુન જે છે અહીંયા એ સંપૂર્ણ રીતે જે અત્યાર સુધી ભગવાન શ્રી કૃષ્ણએ કીધું એ બધી ચીજ સ્વીકારે છે, એડમિટ કરે છે. એટલા જ માટે કહે છે કે આ પરમ ધામ, પરમ પવિત્ર, પરમ સત્ય છો. આપ સનાતન, દિવ્ય, આદિ પુરુષ, અજન્મ તથા મહાનતમ છો. એટલે કે 100% જે ભગવાન શ્રી કૃષ્ણએ કીધું એ બધું એડમિટ કરે છે, સ્વીકારે છે અને સમજે છે. પછી કે છે કે નારદ, આસિત, દેવલ તથા વ્યાસ જેવા સર્વ ઋષિઓ આપના વિશે આ સત્યનું સમર્થન કરે છે. તો આ જે છે આપણે એ કેવી રીતે સમજી શકીએ? જ્યારે આપણે જાણતા હતા કે અર્જુન એટલે કે પાંડવો અને કૌરવ લોકો ગુરુ દ્રોણાચાર્યના આશ્રમમાં ભણવા ગયા હતા, તો ત્યારના વખતમાં શું હતું, જ્યારે એ લોકો ગુરુ દ્રોણાચાર્યના આશ્રમમાં ભણવા જતા એ લોકોને ત્યાં જ રહેવું પડતું. 1-2 દિવસ, 5 દિવસ, અઠવાડિયું નહીં, પણ વર્ષોના વર્ષો સુધી ત્યાં રહી એમના ગુરુની સેવા કરી અને એ બધું જ્ઞાન મેળવવાનું રહેતું. હોઈ શકે કદાચ 15-20 વર્ષનો સમય બી હોય, કારણ કે 4-5 વર્ષની ઉંમરમાં એ લોકો ગુરુકુળમાં વયા જતા અને લગભગ 25 વર્ષની ઉંમર થાય ત્યાં સુધી લોકો સંપૂર્ણ જ્ઞાન મેળવીને પાછા આવતા. તો ત્યારે એ જે આપણા શાસ્ત્રોનું જે બધું જ્ઞાન દેવામાં આવતું એમાં પણ છે ને આ બધી ચીજોનું વર્ણન હતું. એટલે જેમ આપણે માની લો આપણે ભણેલું હોય કોઈ ચીજ અને પછી ઘણા વખત પછી આપણને એ ચીજ કહેવામાં આવે તો આપણે કહે ને હા આ ચીજ તો અમે ક્યાંક ભણેલી હતી, આ ચીજ મને યાદ આવે છે, ઓ હા આવી રીતે આમ હતું, અમે આ ક્લાસમાં આવી રીતે ભણેલા હતા. તો એવી જ રીતે અહીંયા અર્જુન બી કહે છે નારદ, અસિત, દેવલ તથા વ્યાસ જેવા સર્વ ઋષિઓ આપના વિશે આ સત્યનું સમર્થન કરે છે. એટલે કે જે કાંઈ પણ ભગવાન શ્રી કૃષ્ણ બધું જ્ઞાન આપ્યું અત્યારે અર્જુનને, એ બધું જ્ઞાન પોતે જ્યારે ગુરુકુળમાં ભણતા હતા ત્યારે ગુરુ દ્રોણાચાર્ય પાસેથી પણ એમને મળેલું હતું અને એમાં બધા મોટા મોટા ઋષિ મુનિઓ અને સંતોના પણ આપણે દાખલા આપીને બધું સમજાવેલું હોય. એટલા જ માટે અર્જુન કહે છે, એને રિકલેક્ટ કરે છે, ઓ આ બધું તમે આવી રીતે ત્યારે સમજેલું હતું, સાંભળેલું હતું અને અમે લોકો જ્ઞાન મેળવેલું છે અને એ લોકો બધા પણ આપણા વિશે આ જ જ્ઞાન અને આ જ બોધ અમને આપેલો છે. એટલા માટે કે છે હવે આપ સ્વયં પણ તે જ કહી રહ્યા છો, કારણ કે ભગવાન શ્રી કૃષ્ણ ત્યાં સાક્ષાત ઉભા રહીને આ બધું જ્ઞાન પ્રદાન કરે છે પોતાના કંઠથી. પછી હવે 14મા શ્લોકમાં હજી અર્જુન આગળ કહે છે, હે કૃષ્ણ, આપે મને જે બધું કહ્યું છે તેને હું સર્વથા સાચું માનું સ્વીકારું છું. હે પ્રભુ, ન તો દેવો કે ન દાનવો આપણા સ્વરૂપને જાણવા સમર્થ છે. એટલે કે જેમ ભગવાન શ્રી કૃષ્ણ સ્ટાર્ટિંગમાં કીધું ને કે ન તો દેવી દેવતાઓ કે ન તો ઋષિ મુનિઓ બી મારા સ્ત્રોતને જાણે છે, તો એ જ ચીજ પણ અહીંયા અર્જુન કહે છે કે ન દેવી દેવતાઓ કે ન દાનવો આપણા સ્વરૂપને જાણવા સમર્થ છે અથવા તો કેપેબલ છે. હવે પછી 15મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણને કહે છે, હે પુરુષોત્તમ, એટલે કે અર્જુન કહે છે, હે પુરુષોત્તમ,
એ સર્વમાં ઉદ્ભવ સ્થાન એટલે કે આપણા બધાનું ઉદ્ભવ સ્થાન ભગવાન શ્રી કૃષ્ણ છે, જે આ જ અધ્યાયમાં ફરીથી ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે કે બધી ચીજ મારામાંથી જ ઉદ્ભવેલી છે. હે સમસ્ત જીવોના સ્વામી, આપણા બધાના સ્વામી પણ ઈ છે. હે દેવોના દેવ એટલે કે બધા દેવી દેવતાઓના પણ સ્ત્રોતી છે અને દેવી છે, એટલે કે મહાદેવ એટલે કે આપણે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર. હે વિશ્વના સ્વામી એટલે કે બધા ગ્રહ મંડળોના સ્વામી પણ ઈ જ છે. એકમાત્ર આપ જ પોતાની અંતરંગ શક્તિથી આપને જાણો છો. એટલે કે એને લાગે છે કે આપે જે બધું વર્ણવ્યું, આપ પોતાને જ્યારે વર્ણવો છો ત્યારે જ આપ આપને જણાવી શકો છો અને બીજા લોકો જાણી શકે છે, અથવા તો કેવી રીતે કોઈ જાણી શકે. આના સંદર્ભમાં હજી અર્જુન કહે છે ભગવાન શ્રી કૃષ્ણને, હે કૃષ્ણ, હે પરમ યોગી, હું કેવી રીતે આપનું સતત ચિંતન કરું અને કેવી રીતે આપને જાણી શકું. એટલે કે જો મારે આપને બારામાં ઓર જાણવું હોય, આપને ઓર ઓળખવા હોય, આપના વિશે મારે ઓર જ્ઞાન મેળવવું હોય, તો હું કેવી રીતે આપને સતત એટલે કે કન્ટિન્યુઅસલી મારે ચિંતન કરવું હોય તો કેવી રીતે કરી શકું. હે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર, આપનું સ્મરણ કયા કયા રૂપોમાં કરવામાં આવે, એટલે કે હું કઈ કઈ રૂપમાં આપને જોઈ શકું, કઈ કઈ રૂપમાં આપની હું અનુભૂતિ કરી શકું, કઈ કઈ રૂપમાં આપને હું સમજી શકું, કઈ કઈ રૂપમાં આપને હું નિહાળી શકું, એ હું જાણવા માંગુ છું. એટલે કે આ રીતે અર્જુન ભગવાનને રિક્વેસ્ટ કરે છે અને વિનંતી કરે છે. અને ત્યાર પછી ભગવાન શ્રી કૃષ્ણ પોતાને કેવી રીતે બધી જગ્યાએ જોઈ શકાય એ વર્ણવવાનું શરૂ કરે છે. એટલે કે હજી 18મા શ્લોકમાં અર્જુન કહે છે, હે જનાર્દન, આપ કૃપા કરી ફરીથી આપના યોગ સામર્થ્ય તથા ઐશ્વર્યનું વિસ્તારથી વર્ણન કરો. એટલે કે જે ભગવાનનું ઐશ્વર્ય જે છે અથવા તો જે ભગવાનનું સામર્થ્ય છે, એટલા માટે કે છે બધી ચીજોને ઓર તમે ડિટેલમાં અમને સમજાવો. હું આપના વિશે શ્રવણ કરવામાં ક્યારેય તૃપ્ત થતો નથી, કેમ કે હું આપના વિશે વધુ સાંભળું છું તેમ આપના શબ્દરૂપી અમૃતનું વધુ ને વધુ આસ્વાદન કરવા ઈચ્છું છું. જેમ આપણે જોયું ને, સ્ટાર્ટિંગમાં બે મિત્રો મળેલા હોય અને ભગવાન શ્રી કૃષ્ણ એકદમ ઓપન અપ થઈને બધું જ્ઞાન આપવા માંડે છે, તો એવી જ રીતે માની લો એ બે મિત્રો મળતા હોય ને એક મિત્ર બધું ડિસ્કસ કરતું હોય અને ઘણા વર્ષો પછી મળ્યા હોય ત્યારે કે ને આમ થઈ ગયું, એમ થઈ ગયું, એવી રીતે થઈ ગયું, તો બીજો મિત્ર શું કે હા તું બોલે રાખ, કારણ કે મને તું જે બધું વર્ણવસ મને જે સંતોષ થતો નથી. તો એવી જ રીતે પણ અહીંયા અર્જુન પણ ભગવાન શ્રી કૃષ્ણ એવી રીતે કહે છે કે આપ જે મને જણાવો છો, એટલે કે આપ જે મને કહો છો એ શ્રવણ કરીને એટલે કે સાંભળીને મને ક્યારેય તૃપ્ત થતો નથી. એટલે કે એની તરસ હજી છીપાતી નથી. શું કામે? તો કે ભાઈ આપના વિશે વધુ સાંભળું છું તેમ આપના શબ્દરૂપી અમૃતનું વધુ ને વધુ આસ્વાદન કરવા ઈચ્છું છું. એટલે કે આવી રીતે જે પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ બધું સંભળાવે છે, બધું જ્ઞાન આપે છે, એને ઓર અમૃત રૂપી એ જ્ઞાનને મેળવવાની ઈચ્છા છે કે હું ઓર મેળવતો જાઉં અને આસ્વાદન કરતો જાઉં. એટલે કે ત્યાર પછી ભગવાન શ્રી કૃષ્ણ 19મા શ્લોકથી પોતાના વિશે બતાવવાનું શરૂ કરે છે. તો 19મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હવે હું તને મારા ફક્ત મુખ્ય વૈભવયુક્ત રૂપોનું વર્ણન સંભળાવીશ, કારણ કે હે અર્જુન, મારું ઐશ્વર્ય અપાર છે. ડેફિનેટલી ભગવાનનું ઐશ્વર્ય છે અપાર, એટલે કે ઇન્ફાઇનાઇટ અથવા લિમિટલેસ છે. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે એમાંથી જે મુખ્ય અથવા તો ઇમ્પોર્ટન્ટ જે છે એ વૈભવયુક્તનું વર્ણન ભગવાન શ્રી કૃષ્ણ અર્જુન સમક્ષ કરે છે. અને એ ભગવાન શ્રી કૃષ્ણ 20મા શ્લોકથી લઈને 38મા શ્લોક સુધી બધી જગ્યામાં પોતે કેવી રીતે હાજરી છે એમની, એ બધું વર્ણવે છે. એટલે કે એ સમજવા માટે આપણે શું છે કે ભાઈ ભગવાન શ્રી કૃષ્ણ બધામાં એક સેમ્પલ રૂપી કહે છે. જેમ કે આપણે જોઈએ ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે, સૂર્યનો પ્રકાશ છે. એટલે કે સૌથી તેજસ્વીમાં તેજસ્વી ચીજ શું છે આ દુનિયામાં? તો કે સૂર્ય છે. તો એટલે સૂર્યને પ્રતિક રૂપે લે છે અને એમાં પણ શું કહે છે કે હું પ્રકાશ છું. એટલે કે દરેક ચીજને ભગવાન શ્રી કૃષ્ણ સેમ્પલ રૂપે પિકઅપ કરે છે અને એ રીતે કહે છે કે એમાં હું આપણે આવી રીતે મોજૂદ રહેલું છું. જેમ કે નારદ, એટલે કે બધા ઋષિઓ મુનિ મહાઋષિઓ જે છે, એટલે કે એમાં નારદને એક સેમ્પલ તરીકે પિકઅપ કરે છે. એટલે કે બધા દેવી દેવતાઓ અને ઋષિ મુનિઓમાં હું આવી રીતે રહેલો છું. એટલે કે એનો મતલબ એમ નથી કે એ ચીજમાં આ રીતે જ ભગવાન શ્રી કૃષ્ણ છે, પણ એક સેમ્પલ રૂપે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આ ચીજમાં આવી રીતે મારી હાજરીઓ છે. જેમ કે ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે, દેવતાઓમાં ઇન્દ્ર છું હું. એટલે કે આવી રીતે બધા દેવી દેવતાઓમાં પણ ભગવાન શ્રી કૃષ્ણની આવી રીતે હાજરી રહેલી છે. તો આમ ભગવાન શ્રી કૃષ્ણ 19 થી લઈને 38મા શ્લોક સુધી એ જ બધી ચીજો વર્ણવે છે કે ક્યાં અને કેવી રીતે મારી હાજરી રહેલી છે, કેવી રીતમાં બધી ચીજોમાં હું મોજૂદ છું, અથવા તું મને કેવી રીતે જાણી શક અથવા સમજી શક અને મને તું ઓળખી શક.
આવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ પોતાનો જે વૈભવ છે, પોતાનો જે ઐશ્વર્ય જે છે એ બધું ભગવાન શ્રી કૃષ્ણ અર્જુન સમક્ષ આવી રીતે 38મા શ્લોક સુધી બધું વર્ણવે છે. પછી હવે આ બધું વર્ણવ્યા પછી ભગવાન શ્રી કૃષ્ણ 39મા શ્લોકમાં કહે છે, વળી હે અર્જુન, હું સર્વ અસ્તિત્વનો જનક બીજ છું. એટલે કે અસ્તિત્વ એટલે કે જે કાંઈ પણ આપણને એક્ઝિસ્ટન્સમાં દેખાય છે એ બધાનું બીજ કોણ છે? તો કે ભગવાન શ્રી કૃષ્ણ છે. બધી ચીજો એમના થકી જ આવેલી છે. સ્થાવર કે જંગમ, સ્થાવર એટલે કે નોન મૂવિંગ, જંગમ એટલે કે મૂવિંગ, એટલે કે નોન મૂવિંગ, મૂવિંગ, લિવિંગ, નોન મૂવિંગ, એવો કોઈ જીવ નથી કે જે મારા વિના અસ્તિત્વ ધરાવી શકે. એટલે કે આપણને જે કાંઈ પણ ચીજ દેખાય છે, ઇવન નોન મૂવિંગ ચીજ છે અથવા લિવિંગ ચીજ છે, મૂવિંગ ચીજ છે, બધી ચીજોમાં ભગવાનનો વાસ રહેલો છે. અને બધાનું એક્ઝિસ્ટન્સ અથવા અસ્તિત્વ કોના થકી ટકેલું છે? તો કે ભગવાન શ્રી કૃષ્ણ થકી જ એનું અસ્તિત્વ પણ ટકેલું છે. એટલે કે એના વગર આપણે કોઈ અસ્તિત્વમાં રહી શકતા જ નથી. આપણે જ્યાં સુધી આપણા હૃદયમાં અંદર આત્માનો વાસ છે ત્યાં સુધી આપણું શરીર ચાલે છે, ફરે છે. જે દિવસે આત્મા નીકળી જશે, આપણા શરીર શું છે? કઈ નથી આપણે. એટલે કે આપણું અસ્તિત્વ પણ એમના થકી જ છે. આપણે પછી હવે 40મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, એ વીર પરંતપ, મારી દૈવી વિભૂતિઓનો અંત નથી. જણાવ્યા પહેલા બી કીધું ભગવાન શ્રી કૃષ્ણ કારણ કે અપાર છે. અને આ બધું એક સેમ્પલ રૂપી પિકઅપ કર્યા પછી ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે? મારી દૈવી વિભૂતિઓનો અંત નથી. એટલે કે ઇનફાઇનાઇટ છે, લિમિટલેસ છે. મેં તને જે બધું કહ્યું તે તો મારી અનંત વિભૂતિનો એક સંકેત માત્ર છે. એટલે કે એક સેમ્પલ રૂપી છે. આપણે જે માની લો કોઈ આપણે દુકાનમાં આપણે કોઈ જઈએ અને આપણે પૂછીએ ને કે ભાઈ તમારી પાસે શું શું છે, એનું એક સેમ્પલ તરીકે બધી ચીજો પડેલી હોય ને, એવી જ રીતે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, મેં જે તને બધી વિભૂતિઓનું વર્ણન કરેલું છે તો એક સેમ્પલ અથવા સંકેત માત્ર છે. અને એ છે જે મારી વિભૂતિઓ છે બધી અનંત છે. આપણે અને પછી ભગવાન શ્રી કૃષ્ણ કહે છે 41મા શ્લોકમાં, તું જાણી લે કે સમગ્ર ઐશ્વર્ય એટલે કે જે કાંઈ પણ ભગવાનનું ઐશ્વર્ય છે અથવા તો જે કાંઈ પણ ચીજ આપણને બધી અસ્તિત્વમાં દેખાય છે, સૌંદર્ય એટલે કે જે કાંઈ પણ સારી ચીજો બી આપણને દેખાય છે, તથા તેજસ્વી એટલે કે જે કાંઈ પણ પાવરફુલ ચીજો જે છે આપણને સર્જનો મારા તેજના, એટલે કે આ બધી ચીજોનું તેજ, ઐશ્વર્ય, સૌંદર્ય છે મારા તેજના એક સ્ફુલિંગ માત્રથી ઉદ્ભવે છે. એટલે કે આ બધું જે ભગવાનનું ઐશ્વર્ય, તેજ અને જે સૌંદર્ય જે છે એ પણ ભગવાન થકી છે. અને ભગવાન પરથી ગેસ આપણે ચલાવવો હોય, આપણે શું એક લાઇટર લઈએ અને લાઇટરમાં શું એક દબાવીએ એટલે એક નાનકડો સ્પાર્ક થાય. અને સ્પાર્ક આપણે અડાડી એટલે કે તરત કેવો આપણે ગેસ ચલી જાય. એટલે કે આ ભગવાન શ્રી કૃષ્ણ કે આ બધી ચીજો જે મારામાંથી ઉદ્ભવેલી છે એ ખાલી એક સ્ફુલિંગ માત્ર એટલે કે ખાલી સ્પાર્ક રૂપી છે. એટલે કે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ પોતાનો વૈભવ જે છે, અપાર જે છે, એ કેવી રીતે ઉદ્ભવેલો છે એ પણ અહીંયા આપણને વર્ણવે છે. પછી હવે આપણને કહે છે 42મા શ્લોકમાં, એ પરંતુ હે અર્જુન, આ સર્વ વિગતવાર જ્ઞાનની શી જરૂર છે? એટલે કે ફરીથી આપણે એ જ એક્ઝામ્પલ લઈએ, જે બે મિત્રો મળેલા છે, એક મિત્ર ઘણા વર્ષો પછી મળેલા છે, એક મિત્ર આવી રીતે બધું વર્ણવે છે, બીજો મિત્ર કહે છે કે તું બોલે રાખ, એટલે ફરીથી પાછો મિત્ર વર્ણવે છે અને પછી પેલો મિત્ર કે અરે છોડ ને, આ બધું જાણીને તારે શું કરવાની જરૂર છે? એટલે કે ફરીથી પાછા પોતે ગાઢ મિત્રતા તારે જોડાઈ જાય અને કે ચાલ ને આપણે અત્યારની મોમેન્ટમાં આપણે રહીએ. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, પરંતુ હે અર્જુન, આ સર્વ વિગતવાર જ્ઞાનની શી જરૂર છે? હું તો મારા એક અંશ માત્રથી, એટલે કે ટીપ ઓફ ધ આઈસબર્ગ આપણે કહી શકીએ, આ સમગ્ર બ્રહ્માંડને વ્યાપીને તેને ધારણ કરું છું. એટલે જે આખું આ જે બ્રહ્માંડ જે છે, જે ઇન્ક્લુડિંગ 14 લોક અને આવા બીજા કેટલાય બ્રહ્માંડો હશે, એ બધું જે ભગવાન શ્રી કૃષ્ણમાં બધી જગ્યા પોતે વ્યાપેલા છે, સર્વત્ર છવાયેલા છે. એ બધું કેવી રીતે? તો કે ખાલી એમને આંગળીના ટેરવા જેવું છે, અથવા કોઈ ટીપ ઓફ આઈસબર્ગ છે. અને ભગવાનનું એવી રીતે વિભૂતિ જે છે એ અપાર છે, ઇનફાઇનાઇટ છે, લિમિટલેસ છે. એટલે કે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને આ બધું ચીજ વર્ણવે છે. તો આ રીતે આપણો અહીંયા 10મો અધ્યાય કમ્પ્લીટ થાય છે, વિભૂતિ વર્ણન. અધ્યાયમાં 42 શ્લોક હતા, પણ એમાંથી લગભગ આપણે કહી શકીએ કે 21 શ્લોક જે ભગવાન શ્રી કૃષ્ણ બધા અલગ અલગ ચીજોમાં કેવી રીતે હાજર રહેલા છે, કેવી રીતે એને મોજૂદગી છે, એ બધું એક એક સેમ્પલ રૂપી આપણને વર્ણવે છે. અને સાથે સાથે આપણે એમાં ચતુશ્લોકી ગીતા બી કવર કરી. આજે થોડુંક આપણે સંક્ષિપ્તમાં કવર કરી લીધેલું છે. આપણે વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યેવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેયો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે.
હું સમજ આવું છું આપની પ્રશ્નોત્તરી જો આપણે કાલ પૂરતી રાખીએ તો વધારે સારું રહેશે, કારણ કે આજે આપણે શું છે, હું ટ્રાવેલ પર છું પોતે અને હું ગાડીમાં છું, એટલે શું છે આપણે થોડુંક ક્લાસને પણ જલ્દી આપણે કવર અપ કરી લીધેલો છે અને પ્રશ્નોત્તરી એમ હશે તો આપણે કાલે લેશું. હરે કૃષ્ણ સર્વે. પ્રભુજી. હરે હરે કૃષ્ણ. કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ બાપુજી. હરે કૃષ્ણ.